नमस्कार। धोरण 11 गणित चैप्टर 3 त्रिकोणमितीय विधेय। आना पहला दसेक लेक्चर में आपणे खूब सुंदर रीते अभ्यास करेलो सरवाळानो गुण। गई काले आपणे दाखलाओ गणेला, एमां लखेला 8 sin 10 પછી ગુણાકારનું સરવાળામાં રૂપાંતરના દાખલા ગણતા। આજે આપણે એનાથી થોડાક જુદા ગણીએ છીએ। મિક્સ દાખલા આવશે, સરવાળાનો ગુણાકારમાં આવશે, એટલે હવે આપણે આવા દાખલાઓને ગણીએ। સાબિત કરો કે ક્વેશ્ચન નંબર આગળ cos 7x પ્લસ cos 5x અપોન sin 7x માઇનસ સરવાળા કે બાદબાકી નું ગુણાકારમાં રૂપાંતર કરો, પણ અહીં શું કર્યું અમને, બે દાખલા ભેગા કર્યા અને એનો એક જવાબ લાયા, ભાઈ આ જવાબ તમે લાવો, એટલે સાબિત કરવાનો દાખલો આપણો થઈ ગયો। એટલે હવે આવા દાખલાઓ ગણવા હોય તો પેલા હું LHS લખું। LHS cos 7x प्लस cos 5x अपॉन sin 7x माइनस sin 5x। जो अवे आपने जानिए छे के आ सूत्र क्यों हतु, तो के C plus C एटले आपने जानिए छे शू थवानु, C plus C तो शू लगता था 2CC होय तो पण C plus C, પણ સરવાળામાંથી ગુણાકારમાં જઈએ એટલે શું કરતા હતા, સરવાળો કરી અને બે વડે ભાગતા, એટલે આને આપણે આમ લખી શકીએ 2 cos 7x પ્લસ 5x બાય 2 ઇન્ટુ cos 7x માઇનસ 5x બાય 2। આ તમારું સૂત્ર થઈ ગયું। નીચે શું થયું, સાઇન માઇનસ સાઇન એટલે s માઇનસ s એટલે શું લખતા હતા, 2cs, તો અહીં પણ શું લખાય, 2 cos 7x પ્લસ 5x બાય 2 અને sin 7x માઇનસ 5x બાય 2 બરાબર। હવે આ બધાનું સાદરૂપ લખીએ તો 2 cos કેટલા થયા, 12 ભાગ્યા 2 તો 6x ઇન્ટુ cos x થયા, જુઓ 2x બાય 2, નીચે શું થયા 2 cos 6x ઇન્ટુ sin x, જો આ બંને નીકળી જશે આપણ નીકળી જશે જવાબ cos x upon sin x, અને cos x upon sin x ઇઝ ઇક્વલ ટુ cot x ઇઝ ઇક્વલ ટુ RHS। તો આ રીતે આપણે આવા દાખલાઓને ગણી શકીશું। ઓકે ચલો બીજો લખીએ, સાઈન, ચલો ક્વેશ્ચન નંબર આ, sin 5x પ્લસ sin 3x અપોન cos 5x અને cos 3x ઇઝ ઇક્વલ ટુ tan 4x બરાબર। આવું આપણે લખ્યું, એમાં પણ આપણે પહેલા LHS લખીએ, જુઓ LHS ઇઝ ઇક્વલ ટુ sin 5x પ્લસ sin 3x અપોન cos 5x અને cos 3x। જો અહીં આપણી જોડે પાછું સૂત્ર આવ્યું, કયું સૂત્ર હતું, તો કે s પ્લસ s એટલે સૂત્ર શું થવાનું, s પ્લસ s એટલે 2sc, તો 2 sin 5x પ્લસ 3x બાય 2 ઇન્ટુ cos 5x માઇનસ 3x બાય 2, અને આ c પ્લસ c એટલે 2cc, તો 2 cos 5x પ્લસ 3x
बाय टू इंटू कॉस 5x माइनस 3x बाय टू, तो इज इक्वल टू 2 साइन कितना था से 4x इंटू कॉस एक्स अपॉन 2 कॉस 4x इंटू कॉस एक्स, आ बने निकली गया जवाब शू मळ्यो साइन 4x अपॉन कॉस 4x इज इक्वल टू जवाब शू मळ्यो टेन 4x इज इक्वल टू आर एस बराबर। तो आ रीते जो आपने पेला सूत्रों आवड़ता हे तो बधा दाखलाओ गणाई जशे, पण सूत्र नहीं आवड़े तो आ लखी ने आज नहीं लखाय, पेला बीजी लीटी नहीं लखाय, एलएचएस एकली लखी ने बेही रहे पण। एटले आ बधा दाखलाओ माटे अगत्यनी बाबत एवी छे के आपणे सूत्रों आवड़ता होवा जोईए ज। ओके चलो क्वेश्चन आगळ लखीए, चलो क्वेश्चन नंबर आगळ बे क्वेश्चन लखेला छे एमां cos 9x माइनस cos 4x एलएचएस पहला लाइस जो cos 9x माइनस cos 5x अपॉन साइन 17x अने साइन 3x बराबर है। अब अपने आप पहला नंबर में cos माइनस cos लखेला है इतने शू कहवा सी माइनस सी, सी माइनस सी एटले शू लगता था तो माइनस टू एस एस, माइनस टू एस एस एटले सी माइनस सी थाय बराबर। हवे माइनस टू एस एस आपणे लखीए तो आने लखाईशू तो माइनस टू साइन पहला लखीशू नाइन एक्स प्लस फाइव एक्स बाय टू इंटू साइन 9x माइनस 5x बाय टू अने नीचे s माइनस s एटले कितना थवाना 2cs तो 2 cos x तो कितना थवाना 2 cos आउ लखीए चलो 9x प्लस 5x अपॉन बराबर है ने। अने बीजा नंबर में लखीशू आपणे नीचे जे सूत्र आवतु होय ते नीचे आपणे आपेलू छे साइन एस माइनस टू सी एस एटले अहीं तो केटला आवशे ले पाछा 17 है माइन प्लस 3x बाय टू अने अहीं एस माइनस एस टू सी एस एटले साइन 17 है माइनस 3x बाय टू। ओके इज इक्वल टू माइनस टू साइन बोलो कितना था 9 और 5 9 और 5 14 14 भाग्या 2 એટલે 7x અને અહીં સાઈન કેટલા થશે 4 એટલે 2x બરાબર છે। હવે આગળ નીચે નીચે કેટલા થયા તો 2 cos 10x इंटू साइन बोलो 17 माथी 3 जाए तो 14 एटले 7x थया आ 2 ने 2 उड़ी गया आ 7 ने 7 उड़ी गया जवाब शू मळ्यो साइन 2x अपॉन कॉस 10x थया। तो आ रीते आपणे आवा दाखलाओने गणी शकीशुं। चलो नंबर आगळ लखीए आ पण सरळ दाखलो छे एलएचएस साइन एक्स प्लस साइन 3x अपॉन कॉस एक्स प्लस कॉस 3x आवुं आपणने आपेलुं आने आपणे हवे गणवो छे आ दाखला। हवे आ दाखलाने जो आपणे गणवो होय तो आपणे केवी रीते गणीए तो सूत्रो जे आपेला हता ए ज लखवाना छे आपणे। तो सूत्रोमां आपणे एवुं पहेला कहेता हता कदाच याद हशे कि भाई मोटो होय ने एने पहेला लखो तमे એટલે આમાં માઇનસ ને એવું ના આવે એટલે આપણે પહેલા તો સાઈન 3x પ્લસ સાઈન એક્સ અપોન કોસ 3x પ્લસ કોસ એક્સ આમ તો તમને જો આ આવડતું હોય તો સીધે સીધું આના પરથી આ પદ લખાય એવું નથી કે આ લખવું જ પડે। અત્યારે આપણે શરૂઆતમાં દાખલા ગણીએ છીએ એટલે આપણને એમ થાય કે આમાં ભૂલ ના પડે
એટલે આપણે આ દાખલાઓને આમ લખીએ છીએ. એટલે આમાં સૂત્ર હવે થયું s + s, s + s એટલે 2sc, તો 2 sin 3x + x / 2 2sc અને ઇનટુ cos 3x - x / 2 અહીં 2cc, તો 2 cos 3x + x / 2 ઇનટુ cos 3x માઇનસ x બાય 2, તો 2 પછી સાઇન, બોલો કેટલા થવાના, 2x ઇનટુ cos x, બરાબર ને, 2x બાય 2 અને નીચે 2 cos 2x ઇનટુ cos x, આ બે ને બે ઉડી ગયા તો જવાબ કેટલો મળ્યો, tan 2x, તો ઇઝ ઇક્વલ ટુ આર એચ એસ, બરાબર. એટલે આ રીતે આપણે દાખલાઓને ગણી શકીશું. ચલો આગળ લખીએ બીજો એક. ચાલો આપણે થોડા ઘણા દાખલા ગણીને એટલે આપણને સૂત્રમાં થોડો ખ્યાલ આવી જશે. ચલો બીજો ક્વેશ્ચન, એક સાઇન એક્સ માઇનસ સાઇન વાય અપોન કોસ એક્સ પ્લસ કોસ વાય ઇઝ ઇક્વલ ટુ ટેન x માઇનસ વાય બાય 2, બરાબર છે. હવે આમાં LHS, સાઇન એક્સ માઇનસ સાઇન વાય અપોન કોસ એક્સ પ્લસ કોસ વાય, તો જુઓ શું થયા, તો s માઇનસ s એટલે શું થવાના, 2 cs, તો 2 cos x plus y by 2 into sin x minus y by 2 અને અહીં 2cc, તો 2 cos x plus y by 2 into cos x minus y by 2. આ બે ને બે નીકળી ગયા, આ પદ આખું પણ નીકળી જશે, sin upon cos એટલે શું થવાના, tan x minus y by 2 n is equal to RHS થાય, બરાબર છે. ચલો હવે આગળ લખીએ ક્વેશ્ચન, આ બધા આવડે એવા સાદા દાખલાઓ. ચલો ક્વેશ્ચન આગળ, ચલો ક્વેશ્ચન આગળ આવું આપેલું તમને, cot 4x કૌંસમાં sin 5x plus sin 3x is equal to cot x sin 5x sin 3x. આવા દાખલા હોય ને એમાં LHS પરથી RHS સીધે સીધી નહીં આવે, નહીં આવે ચિંતા નહીં કરવાની, LHS બરાબર RHS સાબિત કરવાના, LHS એ લેવાની, RHS એ લેવાની. તો જો આપણે પહેલા નંબરમાં LHS લઈએ, LHS લઈએ તો અહીં શું આપેલા છે, cot 4x આપેલા છે અને અહીં શું લખ્યા છે, sin 5x plus sin 3x. તો હવે આ કોટ આપેલા છે, કોટ ને અત્યારે એમને એમ રેવા દો, અથવા તેને કોસ અને સાઇન માં ફેરવી દો, તો કોસ 4x અપોન સાઇન 4x, બરાબર. હવે s + s, s + s એટલે શું કહેવાય, 2sc, તો 2 સાઇન બંને નો સરવાળો ભાગ્યા 2 2s અને c કોસ 5x - 3x / 2, તો ઇઝ ઇક્વલ ટુ cos 4x upon sin 4x અને અહીં શું થવાના, 2 sin 4x into cos x બરાબર 5x minus 3x by 2, આ sin sin નીકળી જશે, જવાબ શું મળ્યો, 2 cos 4x into cos x. હવે આનું કોઈ સાદુરૂપ આપવાની જરૂર નથી, બરાબર, આને એમને એમ જ રહેવા દેવાના, સાદુરૂપ આપવું હોય પાછું 2sc એટલે s + s થાય, cos 5x + cos 3x થાય, એ બધું નથી લખવું, એટલે આ LHS આપણને મળી. હવે અહીંથી હું RHS લખું, જો RHS માં શું આપેલું છે, cot x, અહીં શું આપેલા છે, તો કે sin 5x minus sin 3x, તો cot એટલે શું થવાના, cos x upon sin x અને અહીં
साइन फाइव एक्स माइनस साइन थे एस माइनस एस एस माइनस एस लखो एटले शू थवानु एस माइनस एस एटले टू सी एस तो टू कॉस जो हवे फाइव एक्स प्लस थ्री एक्स बाय टू एटले हूँ सीधा लखू छू एक मां हूँ सूत्र बतावे छे एटले हूँ सीधा लखू अने टू एस अने सी तो फाइव एक्स माइनस थ्री एक्स बाय टू आम थाय ने फाइव एक्स माइनस थ्री एक्स बाय टू तो टू एक्स बाय टू तो एक्स थवाना एम आवुं थाय तो अहींथी आ साइन एक्स निकली जशे एटले शुं थवाना टू कॉस फोर एक्स इन टू कॉस एक्स एंड देर फोर एल एच एस इज इक्वल टू आर एच एस बराबर छे तो आवुं आपणने जवाब मळ्यो बराबर छे हवे अहींथी साइन टू एक्स प्लस टू साइन फोर एक्स प्लस साइन सिक्स एक्स इज इक्वल टू टू कॉस स्क्वेर एक्स इन टू साइन फोर एक्स आटलू आपने आपेलू तो पहला नंबर में एमा एल एच एस लईए जो हवे एल एच एस लईए छे ने तो एमा ध्यान राखवानुं के एक वस्तु खाली आवुं आपणे ध्यान राखवानुं के त्रण पदों तमने आपेला आना पछी हूँ थोड़ो मोटो दाखलो एक लउं तमने त्रण पदों आपेला छे त्रण पदों आपेला होय ने तो गमे ते बे पदों ने आपणे सूत्रनो उपयोग करीने लखी शकीए तो बे कया लेवा तो मोटे भागे आपणे आ बे पदों ने लई शकीए आने नहीं लईए केम के आ बन्नेनो बाकी सरवाळो करवाने बे वडे भागवाथी 4x मळशे एटले कॉमन पण निकळशे एटले आमां थोड़ी बुद्धिनो उपयोग करवानो एटले अहींथी आपणे आवुं लखीए छे आमां जो बीजा सूत्रनो पण उपयोग आवशे आपणे लखीए छे पहेला तो इज इक्वल टू जो हवे आ s प्लस s એટલે 2s c થાય 2 sin ચલો લખીએ છે 6x प्लस 2x by 2 અને into cos 6x minus 2x by 2 plus 2 sin 4x is equal to 2 sin 4x इंटू कॉस कॉस टू एक्स आए छ माथी बे जाए एटले चार भाग्या बे अने प्लस टू साइन फोर एक्स अहींथी कॉमन निकळशे जुओ टू साइन फोर एक्स ने कॉमन काढ्या बराबर छे टू साइन फोर एक्स ने आपणे कॉमन काढ्या हवे टू साइन फोर एक्स ने जो आपणे कॉमन काढीए ने कॉमन तो अहीं जवाब केटलो आवे 1 cos 2x प्लस 1 थाय अहीं आनी जग्याए 4 आवशे हवे अहीं आ एक सूत्र मैं तमने लखायुं छे सूत्र आवुं सूत्र हतुं के cos 2 थीटा इज इक्वल टू 2 cos स्क्वेर थीटा माइनस 1 ने पछी आ पण लखायेलुं કે 2 cos સ્ક્વેર થીટા ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ cos 2 થીટા એટલે આ સૂત્ર છે આ ધ્યાન રાખજો બરાબર સૂત્રો લખવા પડશે આની જગ્યાએ કેટલા લખી શકું 2 cos સ્ક્વેર x ઇઝ ઇક્વલ ટુ 4 cos સ્ક્વેર x ઇન્ટુ sin 4x બરાબર છે તો આ રીતે આપણે આવા દાખલાઓને પણ સાબિત કરી શકીશું એટલે આ બધા દાખલાઓ જે આવે ને એ બધા દાખલાઓને આપણે ધ્યાન રાખવા પડશે ધારો કે બીજો એક દાખલો આપણે લખીએ બીજો એક દાખલો હું આમ લખું છું cos 4x પ્લસ cos 3x plus cos 2x upon sin 4x plus sin 3x plus sin 2x is equal to cot 3x આવો આપણે દાખલો લખ્યો છે હવે જુઓ પહેલા બે પદો લીધા હતા હવે ત્રણ પદો અંશ એકલામ લીધેલા હવે ત્રણ પદો આપણે અંશ અને છેદ બંનેમાં લીધેલા હવે આને હું એલ એચ એસ લખું પહેલા બરાબર છે પહેલા આપણે લખીએ એલ એચ એસ
LHS લખીએ તો cos 4x plus cos 3x plus cos 2x upon sin 4x plus sin 3x plus sin 2x. ત્રણ પદોનું કોઈ સૂત્ર નથી એટલે આપણે બે પદોને લઈશું ગમે તે. જો બે પદોમાં ચાર અને બે લઉં તો કેટલા થવાના? છ. છ ભાગ્યા બે એટલે ત્રણ થાય. એટલે થોડુંક જનરલ નોલેજનો ઉપયોગ કરવાનો એટલે આપણે આ બે પદોને લઈએ છીએ. જુઓ cos 4x plus cos 2x plus cos 3x મેં આટલા લખ્યા. નીચે કેટલા લખું? તો નીચે પણ એ જ પ્રમાણે લખું. જુઓ sin 4x sin 2x plus sin 3x તો ઇઝ ઇક્વલ ટુ અહીં થયું c plus c. c plus c એટલે સૂત્ર કયું? 2cc. પણ સરવાળામાંથી ગુણાકારમાં એટલે પાછું બે વડે ભાગવાનું. તો 2 cos 4x plus 2x by 2 into cos 4x minus 2x by 2 plus cos 3x. હવે s plus s. s plus s એટલે શું થાય? 2sc. તો 2 sin 4x plus 2x by 2 into cos 4x minus 2x by 2 plus sin 3x. બરાબર આટલું આપણને મળ્યું. આ બધાનું સાદરૂપ આપણે લખી દઈએ તો હું અહીંથી આમ લખી શકું. જો 2 cos 3x into cos x plus cos 3x એ પ્રમાણે આવી 2 sin 3x into sin x plus sorry cos x plus sin 3x. ઉપરથી કોમન નીકળશે. કેટલા કોમન નીકળશે? તો કે cos 3x ને કોમન કાઢો. cos 3x ને કોમન કાઢો શું થવાનું? 2 cos x plus 1. પછી અહીં તો કેટલા થવાના? sin 3x. તો કેટલા થવાના? 2 cos x plus 1. આ બંને નીકળી ગયા. જવાબ કેટલો આવ્યો? cot 3x. અને cot 3x is equal to તો શું હતા? RHS હતા. બરાબર છે ને? તો આ રીતે આપણે ગણી શકીએ. એ પ્રમાણે આવો એક તમારે જાતે ગણવો. જુઓ sin x sin 2x sin 3x cos x cos 2x cos 3x is equal to tan 2x. બરાબર આ બંને લઈ લેવાનું એટલે s plus s થવાના. આ બંને લઈ લો એટલે c plus c થવાના. પેલામાંથી sin 2x કોમન નીકળશે, નીચેથી cos 2x કોમન નીકળશે અને તમારા દાખલાનો જવાબ તમને મળી જશે. બરાબર એનાથી થોડાક આગળ વધી. ચલો આગળ બીજો એક. sin 5x minus 2 sin 3x plus sin x upon cos x minus cos x cos 5x minus cos x LHS. sin 5x minus 2 sin 3x plus sin x upon cos 5x minus cos x. બરાબર સૂત્રો આવડતા હોય તો દાખલાઓમાં કોઈ મુશ્કેલી નથી. ચલો હવે અહીંથી આપણને આટલા બધા દાખલાઓ ગણ્યા પછી એક આઈડિયા ચોક્કસ આવે કે અહીંથી ઉપર આ બે પદોને આપણે લેવા જોઈએ. એટલે અહીંથી આપણે આમ લખી શકીએ કે sin 5 plus sin x minus 2 sin 3x અને નીચે cos 5x minus cos x. બરાબર આવું આપણે લખી શકીએ. હવે અહીંથી s plus s. s plus s એટલે આપણને ખબર છે. s plus s એટલે આપણે શું લખતા હતા?
2sc, તો 2 sin, જો હવે હું થોડુંક સીધું લખે, બધા દાખલાઓ લખવું જરૂરી નથી, phi x plus x by 2 તો 3x થવાનું, બરાબર, અને phi x minus x by 2 એટલે 2sc એટલે cos 2x અને minus 2 sin 3x, અને નીચે જો s minus s, s minus s એટલે શું લખતા હતા, minus 2ss, minus 2ss એટલે શું લખીએ, minus 2 sin phi x plus x by 2 એટલે 3x, અને phi x minus x by 2 એટલે sin 2x થયા, ઉપરથી કોમન નીકળશે 2 sin 3x કોમન નીકળ્યા તો કેટલા વધ્યા, cos 2x minus 1, અને નીચે આટલા હતા minus 2 sin 3x into sin 2x. જો અહીંથી આ બંને ઉડી ગયા અને બે ને બે પણ ઉડી ગયા, વધ્યા આટલા માઇનસ cos 2x minus 1 upon sin 2x, આટલા આપણા વધ્યા. પણ જો જવાબ આવો માંગેલો નથી, આપણી જોડે સૂત્રો હતા, એ સૂત્રોનો આપણે હવે ઉપયોગ કરવાનો, યોગ્ય રીતે સૂત્રોનો ઉપયોગ જો આવડી જાય તો દાખલાઓ આપણને આવડી જશે. આ માઇનસ ને અંદર લઈ જવું તો કેટલા લખાય, 1 માઇનસ cos 2x upon sin 2x. જો હવે 1 માઇનસ cos 2x નું સૂત્ર એક હતું, સૂત્રો જોવા પડશે 2 sin સ્ક્વેર x, અને આ સૂત્ર પણ હતું 2 sin x into cos x, આ બે ને બે ઉડી ગયા, એક sin પણ ઉડી ગયો, વધ્યા કેટલા, તો કે sin x upon cos x and is equal to tan x is equal to RHS. તો આ રીતે આપણને વિવિધ પ્રકારના દાખલાઓ આવશે, બરાબર છે. એનાથી આગળ લખીએ થોડુંક, એક દાખલો સાબિત કરવાનો દાખલો આપણે લખીએ. જુઓ આવો દાખલો હું લખું, sin 7x sin 5a plus sin 9x sin 3x upon cos 5 cos 7x plus cos 5a plus cos 9x cos 3x is equal to tan 6x, બરાબર. આવો દાખલો આપણે લખીએ છીએ, આમાં સૂત્રો તો બે જ છે પણ 1 2 3 અને 4 4 જગ્યાએ એપ્લાય કરવાનો, પ્રશ્ન એ જ છે, બીજો કશો પ્રશ્ન નથી, બરાબર છે. એટલે આપણે હવે આ દાખલાને ગણવાનો પ્રયત્ન કરીએ, એમાં આપણે પહેલા લખીશું LHS. જો LHS આપણે લખીએ તો LHS અહીંથી ઉપર આપણે લખી દઈએ કે LHS, દાખલો નાનો છે, બહુ મોટો નથી એટલે બહુ ચિંતા કરવાની જરૂર પણ નથી, દાખલો નાનો છે અને જલ્દી આવી પણ જશે. ઓકે, તો આપણે અહીંથી લખીએ હવે LHS. LHS માં આવું આપેલું છે, sin 7x sin 5x પછી sin 9x sin 3x upon cos 7x cos 5x plus cos 9x અને cos 3x, આટલા આપણને આપો. s plus s, આ બાજુ પણ s plus s, s plus s નું સૂત્ર આપણે જાણતા હતા, s plus s એટલે આપણે શું લખતા હતા, 2sc, તો આપણે આવું લખીએ 2 sin બંનેનો સરવાળો ભાગ્યા 2 તો કેટલા થવાના, 6x. sc, c એટલે cos, cos બંનેની બાદબાકી ભાગ્યા 2 તો x, પછી plus s plus s એટલે શું થવાના, 2sc તો 2 sin 6x into cos બંનેની બાદબાકી એટલે 6 ભાગ્યા 2 એટલે 3x.
cos 6x into cos x plus 2 cos 6x into cos 3x બરાબર છે. હવે ઉપરથી કોમન નીકળશે કેટલા, 2 sin 6x, 2 sin 6x કોમન કાઢે કેટલા મળ્યા, cos x plus cos 3x, નીચે 2 cos 6x તો કેટલા વધ્યા, cos x plus cos 3x. આ બંને નીકળી જશે, જવાબ શું મળ્યો, તો tan 6x is equal to RHS. તો આ રીતે આપણને દાખલાના જવાબ મળશે. હજુ પણ સૂત્રનો ઉપયોગ આપણે આગળ કરીએ, બરાબર, આગળ લખીએ સૂત્રનો. ચલો આ એક મેં ક્વેશ્ચન લખેલો છે, આ પણ એક સુંદર દાખલો છે. એમાં પહેલા LHS લખીએ, જો દાખલો ગણીએ એટલે બરાબર ધ્યાન રાખજો. cos 2x cos x by 2 cos 3x cos 9x by 2 આવું આપણને આપેલું. જો હવે આ બંનેમાં s અને s આપેલા છે, પણ આપણી જોડે આપણે જે સૂત્રો શીખતા હતા ને એ સૂત્રો તમને યાદ હશે, 2cc, પણ આમાં બે નથી એટલે પહેલા તો આપણે આવું એક કામ કરી દઈએ, અહીં વન હાફ લખીએ અને અહીં લખીએ 2 cos 2x ઇન્ટુ cos x બાય 2 માઇનસ 2 cos 3x અને cos 9x બાય 2 બરાબર છે. આટલું આપણને મળ્યું. હવે આમાં સૂત્રનો ઉપયોગ કરીએ આપણે, તો 2cc આપેલા છે, 2cc આપેલા છે એટલે શું લખીએ, c plus c. પણ આમાં આપણે એક વસ્તુને ખાસ યાદ રાખવાની, જુઓ આમાં 2x મોટા છે એટલે એને આગળ લખ્યા, આ નાના હતા એને પાછળ લખ્યા, આ બંનેમાં જુઓ મોટા આ છે એટલે આપણે એક પદ આમ તો વધારાનું નહોતું લખવું પણ લખી દઈએ છે. આ પદ તમે ના લખો તો પણ ચાલે, એવું નથી કે આ પદ લખવું છે. અને માઇનસ 2 cos 9x બાય 2 ઇન્ટુ cos 3x બરાબર છે. હવે જુઓ, હવે મેં લખ્યા વન હા, હવે જુઓ આ અપૂર્ણાંક વડો આવે ને એટલે આપણને ધારો કે જો તકલીફ લાગતી હોય તો આપણે આખું સાદુરૂપ લખવું. જુઓ આમાં ગુણાકારમાંથી સરવાળો લખવાનો છે એટલે એમાં બે વડે ભાગવાના પાછા ના આવે, એ પાછું તમે કાયમી ગણતા હોય પાછું આવી ના જાય કે ભાઈ બે વડે ભાગવાના છે. આમાં ગુણાકાર જ છે એટલે 2cc એટલે c plus c થવાના, એટલે કેટલા લખીએ, 2x plus x by 2 plus cos 2x minus x by 2 આ પૂરું થઈ ગયું. પછી માઇનસ, જુઓ આ માઇનસ ને અંદર લખવું, છગડીયો કૌંસ કરીને લખવું, 2cc તો 2 cos 9x by 2 plus 3x into cos 9x by 2 અને માઇનસ 3x બરાબર. આવો દાખલો આપણે લખ્યો, આનું સૂત્ર મેં અહીં લખ્યું 2cc તો c plus c, c plus c એટલે અહીંથી પ્લસ સી બરાબર. આપણે આવું લખ્યું કે અહીં પણ સી પ્લસ સી, અહીં પણ સી પ્લસ સી, આ બધાનું સાદરૂપ આપણે લખીએ તો જુઓ વન હાફ, ચલો આ કેટલા થશે, કોસ 5x બાય 2 પ્લસ કોસ 3x બાય 2, જુઓ આ માઇનસ થઈ જશે એટલે માઇનસ કોસ કેટલા થશે, 15x બાય 2 અને માઇનસ આ કેટલા થશે, 9 માંથી 6 જાય તો હા 5 cos 5x બાય 2, આ cos 5x બાય 2 અને આ બંને નીકળી જશે. આટલા વધે આ બંનેમાં સૂત્રનો ઉપયોગ હવે થશે પાછો, c માઇનસ c, c માઇનસ c એટલે શું થવાનું, c માઇનસ c એટલે માઇનસ 2ss, પણ એમાં આ જે આપેલો છે ને મોટો ભાગ છે એટલે આને હું પહેલા લખું
એટલે માઇનસ ને કોમન કાઢીને લખું છું, માઇનસ ને કોમન કાઢે એટલે આ પહેલો લખાશે, શું થશે, કોસ 15x બાય 2 માઇનસ કોસ 3x બાય 2, આટલું આપણને મળશે, બરાબર છે. તો આ સી માઇનસ સી થયા, હવે સી માઇનસ સી એટલે માઇનસ 2SS, એટલે અહીંથી આપણે આમ લખીએ છીએ ઇઝ ઇક્વલ ટુ માઇનસ 1/2, અને અહીં શું થવાનું, સી માઇનસ સી એટલે માઇનસ 2SS એટલે માઇનસ 2 sin, જુઓ સીધે સીધું આમાં લખો ને તો ભૂલ પડવાની શક્યતા રહેલી છે, એટલે હું આમ લખું 15x બાય 2 પ્લસ 3x બાય 2 અને બાય 2 આમ આવશે, ઇન્ટુ સાઈન 15x બાય 2 માઇનસ 3x બાય 2 અને બાય 2, આટલો છે બાબા, બરાબર છે ને. આ માઇનસ માઇનસ થઈ ગયા પ્લસ, અને આ બે ને બે પણ ઉડી જશે, એટલે જવાબ સાઈન. જુઓ 15 ને 3 કેટલા થવાના, 18, તો આનો જવાબ કેટલો આવવાનો, 18x/4, અને આ સાઈનમાં 15 માંથી 3 જાય તો 12, તો 12x/4 થઈ જવાના, એટલે આનો જવાબ તમને શું મળ્યો, સાઈન 9x/2 ઇન્ટુ સાઈન 3x, બરાબર છે. તો આવો જવાબ આપણને મળશે. હવે જવાબમાં આપણે લખવામાં કોઈ જગ્યાએ ભૂલ થઈ લાગે છે મને, અહીંથી સી પ્લસ સી સી માઇનસ સી અહીં શું થશે, એક મિનિટ, અહીં કોસ 3x cos 9x by 2 cos 2x cos x by 2 to cos 5x plus cos 3x plus 3x અહીં કેટલા થશે, અહીં 9 માંથી 6 કાઢીએ તો 9 માંથી 6 કાઢીએ તો 3 થાય, ઓ ઓકે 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 ઓકે, 9 માંથી 6 જાય તો 9 માંથી 6 જાય તો 3 વધે, એટલે અહીં આવશે, સોરી સુધારી લેજો આ દાખલો, 3x બાય 2 અહીં આવશે, એટલે આ 5 નહીં થાય ઉડન, પણ કેટલા ઉડશે, તો આ 3x ઉડશે, અને અહીં થશે 5x, આમ થશે 5, સુધારી દેજો એક્ઝામ્પલ ને, સુધારી દેજો એટલે અહીં થશે 5, અહીં પણ થશે 5, એટલે અહીં 20/4 થવાના, અને અહીં થશે કેટલા, nx બાય 4 થવાના, એટલે આપણો જવાબ સાઈન 5x ઇન્ટુ સાઈન 5x બાય 2 ઇઝ ઇક્વલ ટુ RHS થશે, બરાબર છે. એટલે આ સુધારી લેજો, સાદુરૂપમાં કોઈક વખતે ભૂલ થઈ શકે છે, 9 માંથી 6 એટલે મેં 5 બાદ કરી, 3 આવશે, એટલે આ રીતે આપણે દાખલાને ગણી શકીશું. દાખલો મોટો ભલે હોય પણ સાદુરૂપ શાંતિથી આપવાનું, નહીં તો મારે ભૂલ પડી એવી તમારે પણ ભૂલ પડી શકે છે, એટલે સાદુરૂપ થોડુંક ચેક કરી લેવાનું, બરાબર છે. ઓકે, હવે આવો એક દાખલો આપણે ગણીએ, આ એક આપેલો છે આપણને, બીજો એક આપણે એક્ઝામ્પલ હવે ગણીશું. ઓકે ચલો લખીએ કે સાઈન આવું આપણને આપેલી, LHS આ ક્વેશ્ચન નંબર આગળ જુઓ, સાઈન 3x પ્લસ સાઈન 2x માઇનસ સાઈન x આવું આપણને આપેલું, આપણે આને ગણવો છે, ગણીને જવાબ આવો આપણે લાવો, ગમે તે લખી શકો, પેલા બે પદો ને લો, છેલ્લા બે લો, ગમે તે લઈએ, પણ આપણે આવું પદ ને આમાં લઈએ છે કે સાઈન 3x માઇનસ સાઈન x પ્લસ સાઈન 2x, બરાબર છે. તો પહેલા નંબરમાં આપણને એક સૂત્ર મળશે, કયું સૂત્ર મળવાનું આપણને,
तो एस माइनस एस, एस माइनस एस एट टू सी एस, तो टू सी हम आ बने नो सरवाळो करवानो अने बे वडे भागवाना एटले केटला थवाना cos 2x, 2c अने केटला s, એટલે કેટલા થયા અહીં તો 3x plus x by 2, એટલે કેટલા થવાના તો x plus sin 2x, આટલો આપણને જવાબ મળી ગયો. હવે આવો જવાબ તો કોઈ જગ્યાએ આપણને RHS માં આપેલો નથી, એમાં sin x તો પાછા આપેલા છે, એટલે અહીંથી આ દાખલાને આપણે આમ લખી શકીએ into sin x plus 2 sin x into cos x, બરાબર છે. હવે જો આમાં sin x છે, આમાં sin x છે, 2 પણ આપેલા છે, એટલે અહીંથી આપણે 2 sin x ને કોમન કાઢીએ, એટલે કેટલો જવાબ મળ્યો તો cos 2x plus cos x થયો. હવે જો આ 2 sin x તો આપેલા જ હતા, આની જગ્યાએ સૂત્ર લખીએ c plus c, c plus c એટલે શું થવાના 2c c, તો 2 પછી cos, આ બંનેનો સરવાળો ભાગ્યા બે, અને અહીં cos બંનેની બાદબાકી ભાગ્યા બે, તો જવાબ શું મળ્યો 2 sin x into 2 cos 3x by 2 into cos x by 2, તો આ બે ને બે કેટલા થઈ ગયા તો 4 sin x into cos x by 2 into cos 3x by 2, બરાબર. એટલે આ બધા દાખલાઓને આપણે હવે ગણવાના, આ બધા દાખલાઓને પ્રેક્ટિસ કરવી પડશે. સૂત્રો આવડતા હોય તો જલ્દી દાખલો આવી જશે, એટલે આ બધા દાખલાઓથી અગત્યના થાય અને ગણ ગણ કરવાના, એટલે થોડીક પ્રેક્ટિસ થાય એટલે સૂત્રો તમારા ક્લિયર થશે, નહીં તો સૂત્રો ક્લિયર નહીં થાય તો દાખલો આવડશે નહીં. ઓકે, આટલે સુધી આપણે રાખીશું.